હેલો ફ્રેન્ડ, આજે આપણે ઘરે ખમણ ઢોકળા બનાવીશું. કારણ કે કેટલાક લોકો કહેતા હોય છે કે બેકરી જેવા ખમણ ઢોકળા ઘરે બનાવો, પણ એ શક્ય હોતું નથી. પણ આપણે ઘરના જેવા જ ઘરે ઢોકળા બનાવીશું. ખમણ ઢોકળા તો એકદમ પોચા અને સ્વાદિષ્ટ બનશે. તો ઘરના સાદા બેસનમાંથી અથવા તો ચણાના લોટમાંથી બનાવીશું. તો એના માટે આપણે લેવાનો છે ચણાનો લોટ. મેં અહીં એકદમ દુકાનમાં મળે એવો ચણાનો લોટ લીધો છે, 2 વાટકી. એમાં નાખીશું મસાલા માટે મીઠું સ્વાદ પ્રમાણે. ત્યારબાદ કલર માટે નાખીશું હળદર અને 1.5 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. એટલે આપણા ખમણ ઢોકળા છે એકદમ ખાટા મીઠા બને. અને અહીં એના માટે મેં લઈ લીધા છે લીંબુના ફૂલ. એનો ભૂકો કરી દીધો છે, એને પણ એડ કરી દઈશું. હવે મસાલા એડ થઈ ગયા પછી આપણે એમાં નાખીશું તેલ, એટલે આપણા ઢોકળા એકદમ પોચા બને. તો એને સારી રીતે મિક્સ કરી લઈશું. અને લોટના બનાવવાથી આપણને ફાયદો થાય કે દાળને પલાળવી કે એને પલાળીને મૂકી રાખવી, ક્રશ કરવી. જ્યારે પણ તરત જ બનાવવાની ઈચ્છા થાય ત્યારે આપણે આવી રીતે ખમણ ઢોકળા બનાવી શકીએ છીએ. તો થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને આપણે એની બેટર બનાવવાનું છે. તો બેટર બનાવવા માટે આપણે એમાં લમ્સ ન રહે એનું ધ્યાન રાખવાનું છે. તો આવી રીતે આપણું બેટર બની જાય. હજુ એમાં થોડા લમ્સ છે તો એને સારી રીતે મિક્સ કરી હલાવી અને એના લમ્સ તોડી દેવાના છે. હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. એમાં નાખીશું ઈનો. એક સાઈડ મેં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે કુકરમાં. ઈનો નાખીશું તો લેમન ફ્લેવરનો ઈનો છે. એમાં પાણી નાખી અને એને સારી રીતે પ્રોસેસ કરી લઈશું. એટલે એમાં જે ફીણ છે એકદમ સરસ રીતે આવી જાય. અને એને હલાવી અને ફટાફટ આપણે આપણા ખમણ ઢોકળાના બેટરમાં નાખી દઈશું. હવે એને મિક્સ કરી લેવાનું છે બેટરને સારી રીતે. એટલે ઈનોનું જે પણ એના ગુણ છે એ આખા બેટરમાં ભળી જાય અને આપણું બેટર એકદમ ફ્લફી થઈ જાય. તો એને સારી રીતે હલાવી મિક્સ કરી ત્યારબાદ આપણે પ્લેટને ગ્રીસ કરી લેવાની છે અને એમાં આપણું બેટર છે એ નાખી દેવાનું છે. ત્યારબાદ આપણું ગેસ પર મૂકેલું પાણી ગરમ થઈ ગયું છે. હવે આ પ્લેટને આપણે થવા માટે મૂકી દઈશું. 10-15 મિનિટ લાગશે ખમણ બનતા. ત્યાં સુધી આપણે ખમણ માટેની ચટણીની પ્રોસેસ કરી લઈએ. તો મીઠી ચટણી બનાવવા માટે અહીં મેં લીધું છે બેસન 2 ચમચી, ખાંડ, મીઠું, હળદર અને લીંબુના ફૂલ એડ કરી અને એને સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો પાતળું બેટર બનાવવાનું છે, જાડું બેટર બનાવવાનું નથી. કારણ કે ચણાનો લોટ છે એ ઘટ્ટ થઈ જાય છે, એટલે એકદમ પતલું બનાવવાનું છે. તો આવી રીતે બનાવીને એમાં થોડું વધારે પાણી ઉમેરી અને એને આપણે એક સાઈડ મૂકી દઈશું. ત્યારબાદ એને વઘારી લેવાની છે. તો હવે આપણે જોઈએ કે આપણું ખમણ પણ રેડી થઈ ગયું છે. એકદમ ફૂલી ગયું છે, પ્લેટની ધારની ઉપર આવી ગયું છે. તમે જોઈ શકો છો કે મેં ચપ્પુ નાખીને પણ જોઈ લીધું કે એ વ્યવસ્થિત ચડી ગયું છે. હવે એને કટ કરી લઈશું. એને થોડીવાર ઠંડુ પડવા દઈ પછી એના કટ કરવાના છે. તો હવે આપણા પીસ પડી ગયા છે. તમે જોઈ શકો છો કે એકદમ પોચું અને ફ્લફી આપણા ખમણ ઢોકળા બન્યા છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બેલ આઇકોનને પણ દબાવજો એટલે આવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો હવે આપણે ખમણ ઢોકળા માટેનો વઘાર તૈયાર કરી લઈએ. તો એના માટે મેં તેલમાં રાઈ નાખી દીધી છે. રાઈ તતરે એટલે આપણે એમાં હિંગ નાખી દઈશું. ત્યારબાદ લીલા મરચાં ઉમેરી અને એને સારી રીતે હલાવી અને એમાં 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને એમાં ખાંડ પણ એડ કરી દઈશું. તો આ બધું સારી રીતે ઉકળી જાય એટલે આપણે ખમણની જે પ્લેટ છે એના ઉપર વઘારને રેડી દઈશું.
તો એકદમ પાણી છેક નીચે સુધી પહોંચી જાય એટલા માટે આપણે કટ કરી અને પછી જ વઘાર રેડવાનું છે. તો હવે ગાર્નિશ કરી દઈશું લીલા ધાણા નાખી અને એકદમ સરસ મજાના ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો છે ને એકદમ દુકાન જેવા ઢોકળા આપણે ઘરે પણ આવી રીતે બનાવી શકીએ છીએ. હવે એના માટે ચટણી માટે આપણે વઘાર કરી દઈશું. તો ચટણી માટે મેં અહીં વઘારમાં રાઈ નાખી દીધી છે, હિંગ નાખી દેવાનું, ત્યારબાદ લીલા મરચાં અને મીઠો લીમડો નાખી અને આપણે જે પાતળું પ્રવાહી તૈયારી કર્યું હતું એને વઘારમાં રેડી દઈશું. એને થોડીવાર માટે હલાવતા રહેવાનું છે. જો એને હલાવશો નહીં તો જામી જશે, ઘટ્ટ થઈ જશે, એટલે એને હલાવી અને તૈયાર કરવાનું છે. તો આપણી ચટણી સરસ તૈયાર થઈ ગઈ છે. તો હવે ચટણી સાથે આપણે ખમણ ઢોકળાને સર્વ કરી દઈશું. તો એકદમ પોચા ઢોકળા બની ગયા છે અને ફ્લફી પણ બન્યા છે. તમે જોઈ શકો છો કે એની હાઈટ કેટલી ઊંચી થઈ છે, એટલે મતલબ કે એ સારી રીતે ફૂલી ગયા છે. તો મીઠી ચટણી સાથે ખમણ ઢોકળા એકદમ સ્વાદિષ્ટ લાગે છે. તો આવા ખમણ ઢોકળા તમે ઘરે જરૂરથી એકવાર બનાવજો અને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવજો. મળીએ નવા વિડીયોમાં.